હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ફણસી બટાકાનું શાક. આ શાક આજે આપણે એકદમ સિમ્પલ રીતે જે રીતે રૂટીનમાં ખાઈએ છીએ એ જ રીતે સિમ્પલ રૂટીન મસાલાનો જ્યુસ કરીને બનાવશું. આ શાક ખાવામાં ટેસ્ટી હોવાની સાથે જ ઘણું હેલ્ધી પણ હોય છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. ફક્ત 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કડાઈમાં 1/3 કપ એટલે કે 80 ml તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીને રાઈ બરાબર ફૂટવા દઈશું. રાઈ બરાબર ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું અને હવે આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલી અને આ પેસ્ટને આપણે ધીમા તાપે અડધી મિનિટ માટે સાંતળી લઈએ. જ્યારે આ પેસ્ટ બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે એમાં 300 ગ્રામ જેટલી ફણસી, જેને મેં બરાબર ધોઈને આગળ પાછળનો થોડોક ભાગ કાપીને નાના ટુકડામાં સમારી લીધી છે અને એક મીડિયમ સાઇઝનું સાથે જ મેં 100 ગ્રામનો એક બટાકો લીધો હતો, એ પણ મેં ઝીણો સમારી લીધો છે, ચાલ સાથે એ ઉમેર્યો છે. બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આપણે ઢાંકણ ઢાંકીને 8 થી 10 મિનિટ માટે એને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે જેથી કંઈ પણ નીચે ચોંટે નહીં. 8 થી 10 મિનિટ ઢાંકીને ચડવા દીધા પછી આપણા ફણસી અને બટાકા બંને હાફ કૂક થઈ ગયા છે. તો સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન હળદર અને 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર અને અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે ખાંડ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. બરાબર મિક્સ કરીને આપણે ફરીથી ઢાંકીને 3 થી 4 મિનિટ માટે ચડવા દઈશું અને એ પછી જ આપણે એમાં ટામેટાં ઉમેરીશું. કારણ કે જો આપણે પહેલેથી ટામેટાં ઉમેરી દઈશું તો શાક જે છે એ જલ્દી ચડશે નહીં, તો ટામેટાં આપણે પછી જ ઉમેરવાના છે. 3 થી 4 મિનિટ હજી કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલ્યું છે. હવે આપણે એની અંદર એક મોટી સાઇઝનું ટામેટું, જે ગ્રામમાં 150 ગ્રામનું મેં લીધું હતું, એ મેં ઝીણું સમારી દીધું છે. શાકભાજી 80% ચડે એ પછી જ આપણે ટામેટાં ઉમેરવાના છે. જો પહેલેથી ઉમેરી દઈશું તો ફણસી અને બટાકા કડક જ રહેશે. તો હવે ઢાંકીને ફરીથી એને 5 થી 6 મિનિટ માટે ચડવા દઈએ. 5 થી 6 મિનિટ પછી આપણું ફણસી બટાકાનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. ટોટલ 20-22 મિનિટનો સમય લાગ્યો છે એને બનાવવામાં અને ફણસી જો રૂમ ટેમ્પરેચરની હશે તો જલ્દી શાક બની જાય છે. ફ્રીજમાંથી કાઢીને તરત જ જો તમે શાકભાજી બનાવવા જશો તો ઘણીવાર શાકભાજી ચડતા ઘણો સમય લાગે છે. આ શાકને તમે રોટલી ભાખરી સાથે ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને મારી આ જ રેસીપી જો તમારે હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.